ખેતરમાં જોઈને નટુભાઈ પોણે કેમ નહીં પાયું લ્યા પણ મને એક વિચાર આવ્યો પેલા ખબર પેલા આમાં ભરતસિંહ બીવરાયા હતા હવે એનું કોક કરવું પડશે હું એને એવા બીવરો એને ડાયરેક્ટ હાડે ટકાઈ જાય પછી એને દવાખાને લઈ જાય એવા કરી દઉં એને અમન બીવરાયા પણ આવા દેખો હું એને કેવા બીવરો અને નટુભાને કોક કેવું પડશે ચમ આ પાણીની આખો દાડો દારૂ પી કરે હવે એનો હવે શું કરવાનું અમારે ફૂલ પી ગયો છું પેલા દત્તાભાઈ એ ખેતર વાવવાનું કીધું તું વાયુ નહીં પાણી પાડે પાણી જતું બધું લે ટેન્શન છે બીજી એક પોટલી પી લો અબ્દાલ થરા પાણી આજ તો દત્તાભાઈ કીધું તું ખેતરમાં પાણી પાવાનું ફૂલ પી જશું રસ્તો ચડી જશે હવે આવું કરવાનું પેલા ગાવડા અંદર જતા રહે આવું કરવાનું હવે પેલા એ ઊભું નહીં થવાતું એ લ્યા નટ્યા હવે તો યાર દારૂ પીવાનું છોડ હવે છોડ લ્યા એ પેલું ખેતરમાં પાણી વળી લે ફટફટ ઊભો થાકી લે આવે હવે આવું તું લ્યા ઉભા ને લ્યા લ્યા કરે લ્યા તારો મોટો ભાઈ શું આ છે ઊભો તો દેખતો ખરા લ્યા પેલી મોટર ચાલુ કરીને ફટાફટ જા લ્યા મારા હારા ગાવડા કેવા કરતા એરંડા ગાવડા કો કરવું પડશે લ્યા ભરત છે તને શાંતિ છે શાંતિ મને તો દશાભાઈ હું પણ પીને ઊભો હતો તે વળી દશાભાઈ મને તો આટલો થાપું મળે માં પાણી પાવા જવું આમાં પાણી પાવા ખેતરમાં પાણી પીવા જવું હેડો બોલી વાત વધારે પી હેડો કર્યા ના વધારે નહીં ના તારી તું મને નડે ને પણ તું દેખ આનો પરિણામ કાલ મને બીવરાય તો ફૂલ હતો નહીં તો હું દારૂ મૂકું એટલે ના પીવું તું ખાલી કાલ આવો લાલબા પૂછ્યું તમે ભેગા થઈને બધા બેઠા હો અરે તારી ભરતસિંહનું કોઈ કરવું પડશે એ તો હું એ વિચારી દઉં લ્યા ભરતસિંહને હું એવા બીવરાવું તમે ખાલી જો હું એને કેવા બીવરાવું હાલ તમે બહુ હાલ તમારો ઓટો મારવા જવાનું પેલા અમારે પેલા નહીં પેલા નોનો ભાઈ પેલા નટુજી દારૂ પીને પડ્યા હતા આજ પોણે આ રડું જાય મશીન તો હું ચાલુ કરીને પોણે રડો જાય એટલે હું એને ખાલી જોઉં તો હેડા ચોઈ જાય આ ભરતસિંહ ચો હેડા લ્યા પેલા મારા એડાવાળા ખેતરમાં હેડાવાળા ખેતરમાં જો ઓજો આ ભરતસિંહ હેડાવાળા ખેતરમાં જાય ને હું એ ખેતરમાં જાય એને બીવરો પેલા મારા ભાઈના જોઈને આવતો રહ્યો તારે આ બધા ખેતરમાં જોઈને પણ આ નટુબા ચો ના દેખો હવે શું કરવાનું અને મેં સ્ટીચ ચો જતા ખેતરમાં જતો અને અમારે પેલા નટુબાન દેખ્યા હતા એ તો ખેતરમાં પડ્યા દારૂ પી એટલે હવે મારે એનું શું કરવાનું મેં કીધું તું કે એડા કુદરતી ઘરે હું એક હોઈ રહ્યો એટલે એમ તો ઘર બરોબર એટલે પાણી આ કઈનું રડું જાય એટલે પાણી મેં કીધું કે પેલું પાણી તમે ચાલુ કર્યા હું ચાલુ કરીને આવ્યો કે પાણી પાવા છે પણ પાણી પાવા ના જાય બતાડજો ચોપ પાણી પેલું બતાડજો લ્યા એ હારો ચોપા પાણી વાળા નતો મેં એકલો તમે લ્યા 4-5 ગુડાના મવડા બધું એટલે ઉભો થાકી લ્યા કરો દારૂ ડો મે કે ઉભો થાલે તમે પાણી પાવાનો તો મોકલ્યો લ્યા તને તો પાણી હું પીતો તો પણ પાણી ઢળી જ એટલે પીવાનું હેડ જે હવે આ ચેવું મેકાયલા હવાર તો તું થોડું જ પીધેલો તને જેને ભાઈઓ કે જે ભરતાનું 50 રૂપિયા તો એક પોટલી લેતા 10 રૂપિયા તું લઈ લેજો જો અડ્ડા ઉપર લઈને આવ્યો તો મને પીવાની મજા આવી ગયો છોડાવા તો દારૂ છોડ લ્યા તો મોલ્યા નટાજીનું પાણી લઈ જાય લ્યા દારૂ પી જાય ના ભરતસિંહનો આપણે તો કરવું પડશે લ્યા ભરતસિંહ એને દારૂ પાઈ દીધું હવે શું કરવાનું અમારે લ્યા ખાલી એને જ્યાં લઈ જજો ખાલી હું ભરતસિંહ જોડે જઈને આવું ખાલી તમે એને પકડજો ખાલી પોચ ગુડાના કાકા તો ફૂલ દારૂ પાઈ દીધું હવે અહીંયા દસા ભાઈ કોઈ છે ના તો સારી વાત છે રાઈડો અતા તું જા હું બટલો લેતો ભરતસિંહ જોડે બટલો લેતા હો એ તો ગાય કાઢવા જતો હવે જાઉં દસાપા જોડે આ શું કરું એનું ઊંચું લ્યા ઊંચું એને ખાલી બીવરા માટા કરી એને ઊંચું દેખો જતો તો નહીં ગયા આવ્યો બરસી દસાપા કર્યું તમે લે ખાલી સી ખબર હું થઈ ગયું મરી ગયું તો સી ખબર તમે બેહોશ તો નહીં કરી દેશો એટલે બેહોશ થઈ ગયું આ તો ખાલી બેહોશ થઈ ગયું હવે તું યાર પેલા બોલાવતા છે વિનુપાન બધાને બોલાવતા છે ફટફટ જાજે લ્યા આ તો હલવાય આવીને લે મજાક વધારે ભારે પડી ગઈ વિનુપા લેડો માં સારે એરંડો હું થયું આપણા દસાપા નતા હા તમે ભરતજીને
ભૂતવાળી બીવરાય એટલે બેઉસ થઈ જાય. હેડજો બતાજો હેડજો. આ તારે પેલો નિમેશજી બોલાય લાયક નહીં લાયા અત્યારે આવશે ફટાફટ આવે તારું આટલે રેડો. આ જલ્દી ફટાફટ આવો લ્યા પેલા બહાર કાઢો. બહાર કાઢો ને. બહાર કાઢો લે. પકડો લે પડે ના નકર મરી જા. ઉરાડો. કોઈ નહીં લે એક કામ કરો એને માટી ઊંઘાડે એટલે આવતા રહે ભોનમાં આવતા રહે લે ચો કપડા વાળું ભૂત ખાલી 2 વર્ષો દેખાતી હતી. એટલે આ ભૂત તો લે મો તો ખબર એટલે તમે કહેતા કે હું કોઈ દાડો ના બીવું લે એ દાડો તો ખબર ઘણી ફેંકતા હતા અમન બીવરાયા હતા ઓ તમને બીવરાય એટલે તમે અમે તો ખાલી પટ્યો જ મારી તમે તો ખાલી 2 વર્ષ થઈ ગયા તા લ્યા આયા અમન બીવરાવા દસાબા મારી ભૂલ થઈ ગઈ. હવે હું આવું કોઈ દાડો નહીં કરું. ઓ તો હકેમાં પેલા નટાબાના દારૂ ના પાતા હું કહું હવે હેડો ઘેર આપણે હવે ખમાન મજા થઈ જાય હવે ઘેર તમે ચા પીએ એટલે આપણે શેઠ સુધી ખમાન મજા થઈ જાય